से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम, ओ हो हो से ना रुके। नमस्कार विद्यार्थी मित्रों, हूँ पीयूष दवे, श्री स्तनपार विद्यालय खोड़ियादमां आपनું हार्दिक स्वागत करूँ छूँ। विद्यार्थी मित्रों, आपणे आजे धोरण 12 नी अंदर जे ड्यूएस डायरेक्टरी नामनो टॉपिक छे एना विषे चर्चा करवानी छे। आपणे आनी पहेलाना अगाउना 3 लेक्चरमां आपणे आज टॉपिक विषे चर्चा करेली छे, परंतु आनी पहेलाना लेक्चरमां अने आजना लेक्चरमां मोटो डिफरन्स ए छे कि आपणे अगाउना लेक्चरमां जे 3 लेक्चर त्रण आना विषय लेक्चर में आप चर्चा करेली है, तो ये दरेके दरेक लेक्चर में स्पेसिफिक टॉपिक विषय चर्चा करी थी। मानो कि जो पहलो लेक्चर आप एटेंड करो तो एनी अंदर चेन्जिंग द टेन्स एना विषय चर्चा करी थी। एट बधाज पेरेग्राफ बधाज लेक्चर में चेन्जिंग द टेन्स ना जता, पछी एना पछीनो जो बीजो नंबर पेरेग्राफ आवे बीजो लेक्चर हतो एनी अंदर आप चेन्जिंग द वॉइस एना ज बधा पेरेग्राफ विषय चर्चा करी थी। एना पछी जो तीजो लेक्चर हतो एनी अंदर चेन्जिंग द पर्सन एना विषे ज आपणे चर्चा करी हती। ज्यारे आजे आपणे ड्यूएस डायरेक्टरी अंदर त्रणे प्रकारनी जे मिक्स एक्सरसाइज पूछाई छे एना विषे चर्चा करवानी छे। अने खास विद्यार्थी मित्रों, अत्यारे आजे आपणे जे लेक्चरमां चर्चा करवा जई रह्या छीए एवा ज पेरेग्राफ तमारी बोर्डनी एग्जाम में पूछाय छे, कारण के आ बधा ज पेरेग्राफ जे बोर्डनुं मटीरियल छे एनी अंदरथी ज मैं लीधेला छे। એટલે ખાસ સમજો કે આ બધા જ પેરેગ્રાફ અથવા આ જ રીતે બોર્ડમાં એઝ ધ સેમ પૂછાય છે, ત્રણેય મિક્સ એક્સરસાઇઝ। આપણને ખબર નથી કે પેરેગ્રાફને પેસિવમાં ફેરવવાનો છે, ટેન્સમાં ફેરવવાનો છે કે પર્સનમાં ફેરવવાનો છે। મેં જ્યારે આપણે આના વિશે ચર્ચા કરી હતી અગાઉના લેક્ચરમાં, ત્યારે મેં તમને ખાસ કીધું હતું કે ત્રણેય ત્રણના જે શોર્ટ નિયમ છે એ યાદ રાખજો। એટલા માટે જ દરેકે દરેક લેક્ચરમાં હું તમને રિમાઇન્ડ કરાવતો હતો કે चेन्जिंग द टेन्स, चेन्जिंग द वॉइस और पर्सन में कया कया नियम याद रखवाना छे। तो विद्यार्थी मित्रों, हजी तमने खास कहूँ छूँ कि आ बधाज पेरेग्राफ एवा छे अथवा आजना लेक्चर में आपणे एवा ज पेरेग्राफ सॉल्व करवाना छे कि जे बधा मिक्स छे। अने खास याद रखो आवा ज पेरेग्राफ बोर्ड में पूछाय छे, ए वस्तु खास ध्यान राखजो कि जे आपणे सर्च करवानुं छे पेसिवमां फेरवानुं छे, टेन्समां फेरवानुं छे कि पछी पर्सनमां। पण हजी एक वस्तु तमने याद करी दऊं कि सौथी वधु अथवा मोटे भागे चेन्जिंग द टेन्स अने चेन्जिंग द वॉइस आना ज पेरेग्राफ पूछाय छे। तो आपणे पेरेग्राफ स्टार्ट करीए एनी पहेला तमने एक वस्तु रिमाइंड करी दऊं कि चेन्जिंग द टेन्स आपणे ज्यारे फेरफार करता था तेमां एक वस्तु आपणे खास याद रखवानुं, मैं तमने कहेलुं कि चेन्जिंग द टेन्स नामना पेरेग्राफ हता तो एमां आ जे फर्स्ट सेंटेन्स छे एनो करता अने स्टार्ट लाइक धीस पछीनो जे करता बे सरखो हतुं अने फक्त क्रियापदमां फेरफार हतो। तमने याद करावुं, याद रखजो बंने करता कॉमन हता अने क्रियापदमां फेरफार हतो, आ निशानी हती चेन्जिंग द टेन्सनी। ત્યાર પછી જો બીજો ટોપિક હતો ચેન્જિંગ ધ વોઇસમાં, તો એમાં શું હતું કે અહીંયા વાક્યની શરૂઆત કરતાથી થતી હતી જ્યારે અહીંયા વાક્યની શરૂઆત કર્મથી થતી હતી, તો અહીંયા વાક્યની શરૂઆત કર્મથી થાય એટલે એ નિશાની હતી ચેન્જિંગ ધ વોઇસની। હવે વાત થઈ ચેન્જિંગ ધ પર્સનની, તો પર્સનમાં શું હતું, અહીંયા એ કરતાં જુદો હતો અને ત્યાં એ કરતાં જુદો હતો, તો આ ત્રણે ત્રણની નિશાની છે। બંને કરતાં જુદા હોય તો પર્સન, બંને કરતાં કોમન હોય અને ક્રિયાપદનો ફેરફાર હોય તો ટેન્સ, અને કર્મથી વાક્યની શરૂઆત થઈ હોય તો પેસિવ વોઇસ। આ 3 શોર્ટ નિયમ યાદ રાખવાના છે। ચલો હવે આપણે જોઈએ ફર્સ્ટ સેન્ટેન્સ, એક રૂલ્સ જે આપણે કોમન દરેક મેં તમને કીધું તો યાદ રાખવાનો જ છે કે આપેલ વાક્યમાં કર્તા ક્રિયાપદ કર્મ અને વાક્ય કયા કાળનું છે એ સર્ચ કરી જ લેવાનું, પછી જ આપણે આગળ વધવાનું છે। જોઈએ હવે, તો જે વેન આપેલું છે એ અધર વર્ડ્સ છે, અન્ય શબ્દ, એમાં કોઈ જ આપણે ફેરફાર કરવાનો નથી, એઝ ધ સેમ જે છે ત્યાં મૂકી દેવાનું છે। તો અહીંયા આઈ છે એ કર્તાની જગ્યાએ છે, કારણ ક્રિયાનો કરનાર આઈ છે માટે। ત્યાર પછી જે કોલ છે એ ક્રિયાપદ છે, શા માટે ક્રિયાપદ છે, ઈડી આપેલું છે, અને વ્યવસ્થિત ગ્રામરની ભાષામાં સમજવું હોય તો એ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ આપેલું છે માટે। પણ શોર્ટમાં વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો ઈડી આપેલું હોય ને એ હંમેશા ભૂતકાળનું રૂપ હોય જ છે। તો આ વાત થઈ કર્તાની, આ વાત થઈ ક્રિયાપદ, હવે જે નાના છે એ કર્મની જગ્યાએ છે। કર્મની વ્યાખ્યા શું છે કે ક્રિયાપદને વોટ અથવા હુમથી પ્રશ્ન પૂછતા જે જવા મળે એને કહેવાય કર્મ।
तो पछी अहीं अल्पविराम पछी बीजू वाक्य छे तो सेकंड सेंटेन्स छे करता अने क्रिया एमां आपणे कोई चेन्जिस करवानो नथी। हवे तमे समजो वेन अधर वर्ड्स आ करता आ क्रियापद आ कर्म ए आपणे खबर पड़ी गई। पछी तमे जुओ आ खबर पड़ी गई कि आ सादा भूतकाळनुं वाक्य छे। आटलुं क्लियर। हवे आपणे जोवानुं जो स्टार्ट धीस वे तो बोर्डमां स्टार्ट धीस वे बिगीन लाइक धीस आवी रीते पूछाई शके। हवे जो आ वेन छे बने जगह वेन छे एटले वेन नुं आपणे कोई इम्पोर्टन्स रखवानुं छे नहीं कारण कि वेन तो अधर वर्ड छे। हवे आपणे शोधवानुं छे कार्डमां फेरफार करवानो छे पेसिवमां फेरफार करवानो छे कि पर्सनमां। हवे जोवानुं छे कारण कि बधा मिक्स एक्सरसाइज छे। तो हवे जो अहीं नानाथी वाक्यनी शरूआत थई छे तमे समजो ए खास कारण કે બોર્ડમાં આવું જ આપેલું હોય છે આપણે સર્ચ કરવાનું છે કે એને શેમાં ફેરવવાનું છે। તો અહીંયા નાનાથી વાક્યની શરૂઆત થઈ છે જ્યારે અહીંયા નાના શું છે ઓબ્જેક્ટ ઓબ્જેક્ટ એટલે કર્મ કર્મ છે તો ત્યાં કર્મથી વાક્યની શરૂઆત થઈ છે। તો તમે યાદ કરો જે ત્રણ શોર્ટની બધા કર્મથી વાક્યની શરૂઆત થઈ હોય તો એને પેસિવમાં ફેરવવું પડે। તો આપણને ખબર પડી ગઈ કે આ પેરેગ્રાફને પેસિવમાં ફેરવવાનો છે। विद्यार्थी मित्रों खास समझो अगौना लेक्चर में आपने खबर जती कि एक टॉपिकना बधाज पेरेग्राफ है तो आपने एना पर खबर पड़े कारण के कर्म थी वाक्य की शुरुआत थी एटले आपणे समझी शकीए कि एने पेसिव में फेरवानुं छे। तो हवे आपणे एने पेसिव में फेरवीए। मैं तमने कीधेलू कि आज सेंटेन्स है एनो जवाब आपेलो छे एना मार्क्स इन्क्लूडेड नहीं होता एना पछी बे ज सेंटेन्स आपेला छे अने बन्नेना बब्बे मार्क हशे बराबर बे सेंटेन्स थी बे मार्क जोईए। हवे तो सौथी पहेला आपणे जे अधर वर्ड्स छे एमां आपणे कोई चेन्जिस नहीं करीए। वेन नुं वेन हवे कर्मथी वाक्यनी शरूआत थई छे ए आपणे ऑलरेडी आपेलुं छे। तो नाना नाना कर्मनी जगह छे हवे सादो भूतकाळ छे तो सादा भूतकाळमां शुं आवशे वोज अने वेर बराबर छे। तो कर्मने आधारे वोज अने वेर आवशे। कर्म एकवचन छे एटला माटे वोज। विद्यार्थी मित्रों वोज शा माटे आव्युं ए तो आपणने खबर छे सादा भूतकाळनुं वाक्य छे एटला माटे। पछी वी थ्री तो कॉल्ड पछी बाय अने आई नुं मी पण विद्यार्थी मित्रों आना मार्क्स इन्क्लूडेड होता नथी पण आपणे एक्जाम में लखी लेवानुं। મહત્વનું શું છે એના પછી તમે જો બે સેન્ટેન્સ આપેલા હશે અને બેના જ બે માર્ક છે એક આ સેન્ટેન્સ જો હી હેઝ ફરગોટન હિઝ ક્વેશ્ચન્સ આ પહેલું સેન્ટેન્સ અને હી વોઝ સર્ચિંગ નાની સાડી ઇન હિઝ રૂમ બે જ પેરેગ્રાફ સોરી બે સેન્ટેન્સ હશે અને બેના બબ્બે માર્ક્સ હશે। હવે જુઓ હી હેઝ ફરગોટન માય ક્વેશ્ચન તો આપણે કરતા ક્રિયા પદ શોધી લેવાનું છે કારણ કે આ વાત આપણે પેસિવમાં ફેરવવાનું છે તો પેસિવમાં તમને ખબર જોઈએ કર્મ શું છે અને કાળ શું કામ ઓળખવાનો છે કારણ કે કાળને અનુરૂપ આપણે ક્રિયાપદ મૂકવાના છે માટે। વિદ્યાર્થી મિત્રો ખાસ સમજો તો અહીંયા એઝ ધ સેમ હી છે એ કર્તાની જગ્યાએ છે અહીંયા જો હેઝ પ્લસ ફરગોટન ફક્ત હેવ હેઝ આપેલું નથી સમજજો। જો ફક્ત હેવ હેઝ આપેલું હોત તો એ સાદા વર્તમાન કાળમાં હોત પરંતુ એ હેવેઝ પ્લસ વી થ્રી છે એટલે કયો કાળ થયો પૂર્ણ વર્તમાન કાળ। ત્યાર પછી જે માય ક્વેશ્ચન્સ છે એ કર્મની જગ્યાએ છે। શું કામ કર્મની જગ્યાએ છે કારણ કે આપણને ખબર છે કે ક્રિયાપદને તમે વોટ અથવા હુંથી પ્રશ્ન પૂછતા જે જવાબ મળે એને કહેવાય કર્મ અને આપણે આ પેરેગ્રાફમાં કર્મ ખૂબ જ જરૂરી છે કારણ કે એને પેસિવમાં ફેરવવાનું છે માટે। તો સૌથી ફર્સ્ટ એને આપણે જ્યારે પેસિવમાં ફેરવીએ તો હેવેઝ પ્લસ વી થ્રી પૂર્ણ વર્તમાનકાળનું હકાર વાક્ય છે એટલે પૂર્ણ વર્તમાનકાળના હકાર વાક્યના નિયમ મુજબ સૌથી પહેલાં મૂકવું પડે તમારે કર્મ। તો આપણે મૂકી દઈએ સૌથી પહેલાં માય ક્વેશ્ચન્સ આ એઝ ધ સેમ કર્મ છે તો આપણને ખબર છે કર્મના નિયમ અનુસંધાને હેવ અને હેઝ આવે છે પરંતુ કર્મ બહુ વચન છે એટલા માટે આવશે હેવ। બીજી વસ્તુ યાદ રાખો જ્યારે આપણે પૂર્ણ વર્તમાનકાળને પૂર્ણ ભૂતકાળને પેસિવમાં ફેરવીએ છીએ ત્યારે ફરજિયાત તમારે બિન મૂકવું પડે એઝ ધ સેમ એ આપણે આની પહેલાં ચર્ચા કરેલી કે સાદો ભવિષ્યકાળ હોય અથવા સહાયકારક ક્રિયાપદ હોય એને પેસિવમાં ફેરવીએ તો આપણે બી મૂકવું પડે છે ચાલુ વર્તમાનને ચાલુ ભૂતકાળ હોય તો બિંગ મૂકવું પડે અને એઝ ધ સેમ પૂર્ણ વર્તમાનને પૂર્ણ ભૂતકાળ હોય તો તમારે બિન મૂકવું પડે। તો આપણે સૌથી પહેલાં કર્મ મૂક્યું કર્મને અનુસંધાને ક્રિયાપદ પછી બિન તો વી થ્રી તો ઓલરેડી આપેલું છે આપણને એટલે આપણે એમાં કોઈ જ ફેરફાર કરવાનો નથી। ફરગોટન પછી બાય અને એઝ ધ સેમ અહીંયા કરતા જે હી આપેલું છે તો એને તમારે કર્મ વિભક્તિમાં ફેરફાર કરવો પડે તો બાય હિમ તો આ જે સેન્ટેન્સ લખો છો એનો એક માર્ક્સ બોર્ડમાં ઇન્ક્લુડેડ છે। ત્યાર પછીનું સેન્ટેન્સ છે હી વોઝ સર્ચિંગ નાની સાડી ઇન હિઝ રૂમ તો એઝ ધ સેમ આપણો કોમન રૂલ્સ છે કે કર્તા ક્રિયાપદ કર્મ શોધી લેવાનું છે અને કાળ કયો છે તો આ જે હી છે એ કર્તાની જગ્યાએ છે કારણ કે ક્રિયાનો કરનાર છે વોઝ પ્લસ સર્ચિંગ
ઓનલી ફોર વોઝવેર હોત, ફક્ત વાક્યમાં વોઝવેર હોત તો એ સાદા ભૂતકાળનું વાક્ય હોત, પરંતુ અહીંયા વોઝવેર પ્લસ આઈએનજી છે એટલે કયો કાળ થયો? ચાલુ ભૂતકાળ. હવે નાની સાડી એ કર્મની જગ્યાએ છે. કેવી રીતે કર્મ મળે? ક્રિયાપદને આપણે વોટ અથવા હુમથી પ્રશ્ન પૂછો એટલે જે જોવા મળે એને આપણે કર્મ કહીએ છીએ. તો આ ચાલુ ભૂતકાળનું હકાર વાક્ય છે એટલે ચાલુ ભૂતકાળની હકાર વાક્ય રચના મુજબ આપણે એને પેસિવમાં ફેરવવું પડે. તો વાક્ય રચના મુજબ સૌથી પહેલાં આવે કર્મ, તો લખી નાખવાનું. સૌથી પહેલાં કર્મ લખીએ. કર્મને અનુસંધાને કર્મ તમે લખો, ત્યાર પછી તમારે ફરજિયાત ક્રિયાપદ મૂકવાના છે. પણ કયા ક્રિયાપદ? જે સેન્ટેન્સમાં જે કાળ યુઝ થયો છે તે. તો આમાં ચાલુ ભૂતકાળ છે એટલે ચાલુ ભૂતકાળમાં શું આવશે? વોઝ અને વેર. પણ વોઝ અને વેર કોને અનુસંધાને? કર્મને અનુસંધાને. નાની સાડી એક વચન છે એટલા માટે વોઝ. પરંતુ હવે તમે જુઓ અહીંયા ચાલુ ભૂતકાળનું વાક્ય છે, તો ચાલુ ભૂતકાળને જ્યારે તમે પેસિવમાં ફેરવો છો તો ફરજિયાત તમારે બિંગ મૂકવું પડે. આ નિયમ અનુસંધાને પૂર્ણકાળમાં આપણે બિન મૂકી દઉં તો ચાલુ કાળમાં બિંગ મૂકવું પડે. ત્યાર પછી વિથરી, તો સર્ચિંગનું વિથરી થાય છે સર્ચડ. સર્ચડ સમજ વિદ્યાર્થી મિત્રો. સૌથી પહેલાં કર્મ, કર્મને અનુસંધાને ક્રિયાપદ, પછી બિંગ, પછી વિથરી, પછી બાય. બાય મૂક્યા પછી જે હી છે એની તમારે કર્મ વિભક્તિ મૂકવાની છે. હવે અન્ય શબ્દ છે એમાં બિલકુલ આપણે એઝ ધ સેમ કોઈ જ ફેરફાર કરવાનો નથી. ઇન હિઝ રૂમ. હવે વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે લખો છો તો તમને એના ઇન્ક્લુડેડ 2 માર્ક્સ તમે મેળવી શકો. ત્યાર પછીનો જે પેરેગ્રાફ છે, ધીસ યર વી સેલિબ્રેટ દિવાળી વિથ ગ્રેટ જોય. તો આપણે કોમન રૂલ્સ છે, કરતા ક્રિયાપદ સર્ચ કરી લેવાનું છે. તો ધીસ યર આ આપણે બતાવે છે અધર વર્ડ્સમાં છે, આ વર્ષે. સમજો હવે વી કરતાની જગ્યાએ છે સેલિબ્રેટ ક્રિયાપદનું મૂળ રૂપ. પણ અહીંયા જ તમને ખબર પડે ધીસ વર્ષ એટલે વર્તમાન કાળમાં જ યુઝ થાય છે. બીજું એનાથી તમારે શ્યોર થવું હોય તો કરતાની જગ્યાએ આઈ વી યુ ધે હોય તો એની સાથે હંમેશા શું આવી જાય? ક્રિયાપદનું મૂળ રૂપ. એટલે આપણે ક્લિયર ખબર પડે સાદો વર્તમાન કાળ છે. એન્ડ ધેન દિવાળી વિથ અ ગ્રેટ જોય એ અધર વર્ડ્સ છે. તો હવે આપણે જોઈએ સ્ટાર્ટ ધીસ વે, એમાં સર્ચ કરવાનું છે કે ડિફરન્સ શું છે અને પેરેગ્રાફને આપણે શેમાં ફેરવવાનો છે. તો અહીંયા વાક્યની શરૂઆત લાસ્ટથી થાય છે, લાસ્ટ યર, જ્યારે અહીંયા છે ધીસ યર. આ જ મોટો ડિફરન્સ છે, ધીસ યરને તમારે લાસ્ટમાં ફેરવવાનો છે. તો આપણે જ્યારે સાદો ભૂતકાળ સમજ્યા હતા ત્યારે સાદા ભૂતકાળમાં જે કીવર્ડ્સ આવતા હતા એમાં લાસ્ટ આવતો હતો. તો એની ઉપરથી આપણને ખબર પડે કે આને ભૂતકાળમાં ફેરવવાનો છે. શા માટે ખબર પડે? લાસ્ટ આપેલું છે માટે. તો લાસ્ટ ઉપરથી આપણે જજ કરવું આ પેરેગ્રાફને આપણે ભૂતકાળમાં ફેરવવાનો છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો સૌથી પહેલાં લાસ્ટ યર કરતાની જગ્યાએ કોઈ ફેરફાર નથી કરવાનો. હવે અહીં જે ક્રિયાપદ છે આપણે જ્યારે કાળમાં ફેરફાર કરવાનો જ્યારે ટોપિક સમજ્યા હતા ત્યારે મેં તમને એક વસ્તુ કીધેલી, એક જ વસ્તુ યાદ રાખવાની છે કે આખા પેરેગ્રાફમાં ફક્ત ક્રિયાપદમાં જ ફેરફાર કરવાનો છે, બાકી ક્યાંય જ ફેરફાર કરવાનો નથી. તો હજી સેલિબ્રેટ છે એની કે તમારે ભૂતકાળનું રૂપ મૂકવાનું. સેલિબ્રેટેડ, સેલિબ્રેટેડ દિવાળી વિથ ગ્રેટ જોય. તો વિદ્યાર્થી મિત્રો આખા સેન્ટેન્સમાં આપણે ફક્ત એક જ માઇનો ચેન્જ કર્યો છે, ફક્ત ક્રિયાપદમાં. પણ આ જે સેન્ટેન્સ છે એના માર્ક ઇન્ક્લુડેડ હોતા નથી. ત્યાર પછી છે કરતા વી, તો એમાં આપણે કોઈ ફેરફાર કરવાનો નથી, ફક્ત ક્રિયાપદમાં જ ફેરફાર કરવાનો છે. તો આ બાય છે એ વી વન છે, તો આપણે એને સાદા ભૂતકાળમાં ફેરવવું હોય તો બાયનું તમારે વી ટુ મૂકવું પડે, જે થાય છે બોટ. તો તમારે બાયનું શું મૂકી દેવાનું? બોટ. કારણ કે આ સાદો વર્તમાન કાળ છે, આ સાદો ભૂતકાળ, બાકીનું એઝ ધ સેમ, આપણે કોઈ જ ફેરફાર કરવાનો નથી, બાકીનું એઝ ધ સેમ. ત્યાર પછી છે વી ડુ નોટ ગો એનીવેર ડ્યુરિંગ વેકેશન. હવે સમજો વિદ્યાર્થી મિત્રો, આ વી છે અહીંયા ડુ પ્લસ નોટ પ્લસ ગો. તો ડુ પ્લસ ડુડસ પ્લસ નોટ પ્લસ વી વન કયા કાળમાં આવે છે? સાદા વર્તમાન કાળમાં. આપણે એને ફેરવવાનું છે સાદા ભૂતકાળમાં. તો એઝ ધ સેમ, કરતામાં કોઈ ફેરફાર નથી કરવાનો. ડુની જગ્યાએ તમારે મૂકી દેવાનું છે ડીડ. વી ડીડ નોટ ગો એનીવેર ડ્યુરિંગ વેકેશન. બાકી આપણે કોઈ જ ફેરફાર કરવાનો નથી. તમે સમજો, ખાલી ડુ નોટની જગ્યાએ આપણે ડીડ નોટ મૂક્યું છે. હવે નેક્સ્ટ સેન્ટેન્સ છે આઈ ડુ નોટ લાઇક ક્રેકર્સ. આઈ જે છે એમાં કોઈ જ ફેરફાર નથી કરવાનો. ડુ પ્લસ નોટ પ્લસ વી વન સાદો વર્તમાન કાળ છે, આપણે એને ફેરવવાનું છે સાદા ભૂતકાળમાં. તો સાદા વર્તમાન કાળની નકાર એને સાદા ભૂતકાળની નકારમાં ફેરવવાનું. તો આઈ ડીડ નોટ લાઇક
क्रेकर्स सो ऑल माय फ्रेंड्स ज्यां सुधी क्रियापद नहीं होती त्यां सुधी कोई फेरफार करवानो नहीं माय फ्रेंड्स અહીંયા આર આપેલું છે જે વર્તમાન કાળનું છે એને આપણે ફેરવવાનું છે ભૂતકાળમાં તો આરનું શું થઈ જશે વેર વેર આસ્કડ ટુ ફાયર ધેમ તો વિદ્યાર્થી મિત્રો તમે સમજો આ બંને પેરેગ્રાફમાં આપણે નોમિનલ ચેન્જીસ કર્યા છે ફક્ત આને પેસિવમાં ફેરવ્યું છે અને આમાં જે ક્રિયાપદ આવતું હતું એમાં જ આપણે ફેરફાર કર્યો છે બાકી ક્યાંય કોઈ મેજર ફેરફાર કર્યો નથી.